વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ। આજે આપણે બનાવીશું સનફ્લાવર પરાઠા, આલુ પરાઠા, નવરત્ન પરાઠા। આ રીતે ઘણા જ પરાઠા અલગ અલગ બનતા હોય છે। તો આજે આપણે સનફ્લાવર પરાઠા બનાવીશું। તો તેના માટે 2 થી 3 ચમચી ખમણેલું ગાજર લીધેલું છે, 3 ચમચી કોબીજ તેને પણ ખમણી લીધેલી છે, 3 ચમચી પનીર તે પણ ખમણીને લીધેલું છે, લીલી ડુંગળી 3 ચમચી તે કાપીને લીધેલી છે, 3 ચમચી સૂકી ડુંગળી તે પણ કાપી લીધેલી છે, 2 નંગ લિજ્જત પાપડ તેને શેકીને આ રીતે તેનો ભૂકો કરી લીધેલો છે, 1 ટીસ્પૂન સૂકા લસણની પેસ્ટ, 1 ટીસ્પૂન આદુની પેસ્ટ, 3 ફુદીનાના પાન, 1 ટીસ્પૂન લાલ મરચું, 1/4 ટીસ્પૂન હળદર, 1/4 ટીસ્પૂન ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું, 1/4 ટીસ્પૂન જીરું, 1/4 ટીસ્પૂન ચાટ મસાલો અને શેકવા માટે અને તેના વઘાર માટે તેલ જોઈશે। અને આ ઘઉંના લોટની કણક બાંધેલી છે, તેમાં મીઠું અને તેલ નાખીને બાંધી લીધેલી છે। હવે પહેલાં આપણે પરાઠા માટેનું સ્ટફિંગ તૈયાર કરીશું। હવે એક કઢાઈ લઈ તેમાં આપણે 2 ટીસ્પૂન તેલ નાખીશું। હવે તેમાં 1/4 ટીસ્પૂન જીરું નાખીશું। હવે તેમાં આદુની પેસ્ટ એડ કરી દઈએ, લસણની પેસ્ટ તે પણ એડ કરી દઈએ। હવે આ બંને થોડું શેકાય ત્યાં સુધી રહેવા દઈએ, વધારે નથી શેકવાનું, થોડું શેકાય ત્યાં સુધી જ રહેવા દઈશું। હવે તેમાં સૂકી ડુંગળી એડ કરી દઈએ, ગાજર પણ એડ કરી દઈશું, મિક્સ કરી લઈએ। હવે ગાજર થોડું શેકાઈ ગયું છે, હવે તેમાં આપણે કોબી એડ કરી દઈએ, સાથે લીલી ડુંગળી પણ એડ કરી દઈશું, બધું બરાબર મિક્સ કરી લઈએ। હવે તેમાં ફુદીનાના પાન એડ કરીશું, તેને આ રીતે તોડીને નાખીશું। સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, 1/4 ટીસ્પૂન હળદર તે એડ કરી દઈએ, ગરમ મસાલો એડ કરીશું, ચાટ મસાલો એડ કરીશું, લાલ મરચું એડ કરીશું। હવે બધું જ બરાબર મિક્સ કરી લઈએ। બધા મસાલા નાખ્યા બાદ 1 મિનિટ માટે આપણે ચડવા દઈશું। ત્યારબાદ તેમાં પનીર એડ કરી દઈએ, મિક્સ કરી લઈએ। આ સ્ટફિંગની અંદર બીટ પણ લઈ શકાય છે, પાલક લેવી હોય તો પાલક પણ લઈ શકાય છે। હવે આપણું સ્ટફિંગ તૈયાર છે, ગેસ બંધ કરી દઈએ અને તેને થોડી વાર માટે ઠંડુ કરી લઈએ, નીચે ઉતારી લઈએ। હવે આપણું સ્ટફિંગ ઠંડુ થઈ ગયું છે, હવે તેમાંથી આપણે પરાઠા બનાવી લઈએ। આ ઘઉંના લોટની કણક બાંધેલી છે, આપણે જે નોર્મલી રોટલી બનાવતા હોઈએ છીએ તે જ લોટ લીધેલો છે, તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને 2 ટેબલ સ્પૂન તેલ નાખી અને તેનો લોટ બાંધીને તૈયાર કરી લીધેલો છે। હવે તેમાંથી આપણે પરાઠા બનાવી લઈએ। પહેલાં આપણે લુવા બનાવીશું, લુવાને આપણે અટામણ લઈ વણી લઈએ। જે સાઈઝના પરાઠા બનાવવા હોય એ સાઈઝની આપણે રોટલી બનાવી તૈયાર કરી લઈએ। પરાઠા માટેની એક રોટલી વણાઈને તૈયાર થઈ ગઈ છે, એ જ રીતે આપણે બીજી રોટલી બનાવીને તૈયાર કરી લઈએ। બીજી રોટલી પણ આપણી તૈયાર છે। આપણે જે પરાઠા માટેની નીચેનું લેયર બનાવીએ એ રોટલી થોડી આપણે થીક રાખીશું। અત્યારે મેં ઉપરનું લેયર થોડું પાતળું રાખ્યું છે અને નીચેનું લેયર થોડું થીક રાખેલું છે। હવે રોટલી ઉપર આપણે થોડો રોટલીનો કોરો લોટ સ્પ્રિંકલ કરીશું। હવે તેના ઉપર સ્ટફિંગ સ્પ્રેડ કરી દઈએ। પરાઠામાં આપણે જેટલું સ્ટફિંગ મૂકીએ જેટલું વધારે સ્ટફિંગ મૂકીશું એટલા પરાઠા વધારે ટેસ્ટી બનશે।
આ રીતે આપણે આખી રોટલી ઉપર બરાબર સ્ટફિંગ લગાવી દઈશું. હવે જે આપણે સ્ટફિંગ ઉપર બીજી રોટલી મૂકવાની છે તેના ઉપર પણ થોડો કોરો લોટ સ્પ્રિંકલ કરી દઈએ. હવે જે લોટવાળો ભાગ છે તે આપણે સ્ટફિંગ ઉપર મૂકીશું. આ રીતે મૂકી દઈએ. આ રીતે બધી સાઈડ બરાબર પ્રેસ કરી દબાવી દઈએ. આ રીતે કિનારી બરાબર પ્રેસ કરી દેવાની છે. હવે તેને આ રીતે કરી દઈએ સ્પૂનથી. પરાઠાને પલટાવી દઈએ. બંને સાઈડથી આ રીતે સ્પૂનથી પ્રેસ કરી દઈએ. એકદમ હલકા હાથથી થોડો આપણે પરાઠાને વણી લઈએ. પરાઠો તૈયાર છે. હવે તેને શેકી લઈશું. હવે એક તવી લઈ તેને આપણે થોડી ગરમ કરી લઈએ. હવે તેમાં આપણે પરાઠો શેકાવા માટે મૂકી દઈએ. એક સાઈડથી પરાઠો થોડો શેકાય એટલે તેને આપણે પલટાવી લઈએ. બંને બાજુ થોડા શેકાય ત્યારબાદ પરાઠાને આપણે બંને સાઈડ તેલ નાખી અને શેકી લઈએ. એકદમ ક્રિસ્પી થાય તેવો શેકીને તૈયાર કરીશું. એ પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે. અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં. હવે પરાઠો આપણો એકદમ સરસ ક્રિસ્પી એવો શેકાઈને તૈયાર થઈ ગયો છે. તેને એક પ્લેટમાં લઈ લઈએ. હવે પરાઠાને આપણે કટ કરી લઈએ. આ રીતે આપણે તેના 8 પીસ થાય એ રીતે કટ કરી લઈએ. પરાઠો આપણો કટ થઈને તૈયાર છે. હવે તેને આ રીતે આપણે ઉપરનું જે લેયર છે તેને ઓપન કરીશું. આ રીતે આપણે બધા જ પીસ ઓપન કરી દઈએ. હવે જે આપણે લિજ્જત પાપડના શેકીને ભૂકો રાખ્યો હતો તે આ રીતે કિનારી પર મૂકીશું. આ પરાઠાને આપણે જ્યારે ખાવા હોય ત્યારે ફરી તેને બંધ કરીને તેને આપણે ખાઈ શકાય છે. આ રીતે આખું રાઉન્ડ કરી લઈએ. હવે આપણે લીલી ડુંગળીના પાનથી આ રીતે ડાળી કરી દઈએ. તો તૈયાર છે આપણા સનફ્લાવર પરાઠા. આ રીતે તૈયાર કરીને તમે બાળકોને પરાઠા આપશો તો તે જરૂરથી એક ખાતા હશે તો 2 થી 3 ખાઈ જશે. તો તમે પણ જરૂરથી બનાવજો અને તમારા એક્સપિરિયન્સ અમારી સાથે શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.